हेलो मारी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं फराळी भाखरीनी रेसिपी जेमां एकदम ओछा इन्ग्रीडियंटनी जरूर पड़े छे। तो चलो रेसिपी शुरू करिए। और रेसिपी पसंद आवे तो विडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो फराळी भाखरी बनाववा माटे सौप्रथम आपणे 2 कप जेटलो રાજગરાનો લોટ लेशुं, जेने आपणे एक वासणमां लई लेवानो छे। त्यारबाद हवे आपणे आमां नाखीशुं स्वाद प्रमाणे मीठुं। અહીં સિંધા લૂણ મીઠાનો ઉપયોગ કરવો। ત્યારબાદ अर्धी टीस्पून जेटलुं जीरुं અને अर्धी टीस्पून जेटला सफेद तल। सफेद तल है टोटली ऑप्शनल है। घणा लोको फराळमां नहीं खाता होता तो तमे एने स्कीप करी शको। हवे आपणे आमां मोण माटे अर्धी टेबल स्पून जेटलुं एटले के हाफ टेबल स्पून जेटलुं तेल एड करीशुं। અહીં तेलनुं प्रमाण छे ओछुं राखવું, नहीं तो लोट सारी रीते नहीं बंधाय। हवे आपणे आ बधी वस्तुने मिक्स करी અહીં મેં 1 કપ પાણી લીધું છે, જેને ધીમે ધીમે એડ કરતા જઈને આપણે લોટ બાંધી લઈશું। અહીં ભાખરીનો લોટ એકદમ કડક ન બાંધવો। આપણે જેવી રીતે ઘઉંના લોટની ભાખરી બનાવીએ એનો લોટ આપણે થોડો કડક રાખીએ તો પણ એ વણી શકાય, પણ રાજગરાના લોટની જ્યારે તમે ભાખરી બનાવો ત્યારે લોટ છે થોડો ઢીલો રાખો, નહીંતર વણી નહીં શકાય। આમ પણ ઘઉંના લોટમાં જેટલું બાઇન્ડિંગ હોય છે એટલું રાજગરાના લોટમાં નથી હોતું। તો આ લોટ છે જેવી રીતે આપણે પરોઠાનો લોટ બાંધીએ એ રીતે રાખવો। તો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। લગભગ 1 કપમાં થોડું જ પાણી ઓછું રહ્યું છે, એટલો પાણીનો ઉપયોગ મેં લોટ બાંધવામાં કર્યો છે। હવે આપણે ડાયરેક્ટ જ સીધું આ લોટને રેસ્ટ કર્યા વગર જ ભાખરી બનાવીશું। તો અહીં મેં પાટલું વેણું લઈ લીધા છે, જેને આપણે ઉપરથી ઘી લગાવી દઈશું, જેનાથી લોટ છે ચીપકે નહીં। અને હવે મીડિયમ સાઇઝનો લુઓ લઈ અને એને હળવે હાથે આપણે વણતું જવાનું છે। અને કોર ફાટે તો તમારે થોડી થોડીને દબાવતી જવાની। તો આ રીતે મેં ભાખરી વણીને તૈયાર કરી લીધી છે અને ત્યારબાદ છરીની મદદથી એને કાઢી અને હવે લોઢીમાં એને શેકી લેવાની છે। અને એક સાઈડ થોડી એવી સેટ થઈ જાય એટલે કપડાની મદદથી એને આવી રીતે દબાવતા જઈ અને કડક કરી લેશું। અને આ જ રીતે આપણે બીજી સાઈડ પર એને કડક કરી લેવાની છે। તો એકદમ સરળ રીતે આપણી આ ફરાળી ભાખરી તૈયાર થઈ જશે। બંને સાઈડ તમે જોઈ શકો છો બ્રાઉન કલર આવી ગયો છે। તો આ જ રીતે આપણે બધી જ ભાખરી તૈયાર કરી લેશું, જેને આપણે ઉપરથી ઘી લગાવી અને ચા કે દૂધ સાથે સર્વ કરીશું। તો એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટમાં બની જતી આ ફરાળી ભાખરી રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।